લોકો કહીએ ગુજરાતીઓ મીઠું ખાવા વાળા, અલા એ બી કેવું નહીં કે ભારતમાં પહેલી કાર લાવવા વાળા. એ ફાધર ઓફ ઇન્ડસ્ટ્રી મારા જમશેદજી ટાટા, આજે દુનિયા આખી જાણે કે કોણ રતન ટાટા. ડાકોરમાં રણછો ને દ્વારકામાં કાના, સયાજી રાવ મારા બરોડાના મહારાજા. કાશી પછી ભરૂચ સૌથી જૂનું શહેર વાલા, આ કર્ણની ભૂમિને અમે દાન કરવા વાળા. ફ્રીજમાં પડ્યું બિયર ભલે બૈરું પિયર જાય, સનમ બેવફા પણ પેટમાં વિસ્કી ની જાય. બોર્નવિટા પીવડાવો બેબી મૂડમાં આવી જાય, ને મંગળવાની રાતે લાઈટ લપજા ભાજપ નાય. જંગલના રખવાલા મારા આદિવાસી ભાઈ, પેલા ભારત ને પછી મારી માતા મારી ગાય. પેલી ગામડાની છોકરી જો મોબાઈલ લેવા જાય, ખોટી સ્વિચ ની દબાવટી કે કસે મિસ કોલ લાગી જાય. આજે દુનિયાના ખૂણે ખૂણે પહોંચ્યા ગુજરાતી, આજે દિલ્હીમાં બેહી દેશ ચલાવતા ગુજરાતી. કાલિદાસથી લઈને વલ્લભભાઈ ગુજરાતી, આજે પોલિટિક્સ કે પૈસો બધે અમે ગુજરાતી. ધર્મથી લઈને મારા કલાપી ગુજરાતી, સ્ટોક માર્કેટ હલાઈ દઈએ અમે એવા ગુજરાતી. સૌથી